કલમ ને મળ્યો અવાજ, નોબત હવે યુટ્યુબ પર. સબસ્ક્રાઇબ કરો અને મેળવો ડેઈલી અપડેટ્સ. નમસ્કાર, આજે 25 ડિસેમ્બર બુધવાર, નોબત ન્યૂઝ ફ્લેશમાં હું પ્રતિક શુક્લ. તો ચાલો જોઈએ આજના મુખ્ય સમાચાર. ભારતના પૂર્વ વડાપ્રધાન, ભારત રત્નથી સન્માનિત સ્વર્ગીય અટલ બિહારી વાજપેયીની 96મી જન્મ જયંતિના અવસરે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે અટલ ભૂજળ યોજનાનો શુભારંભ કરાયો હતો. લખનૌમાં અટલજીની 25 ફૂટ ઊંચી પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું હતું, તેમજ અહીં અટલજીના નામકરણ સાથેની મેડિકલ યુનિવર્સિટીની આધારશિલા મુકાઈ હતી. અટલ ભૂજળ યોજનાનો લાભ 7 રાજ્યોના 8,350 ગામોને મળશે તેમ જાહેર કરવામાં આવ્યું છે. જામનગરમાં ખ્રિસ્તી સમુદાયના ભગવાન ઈસુના જન્મના વધામણા ભવ્ય રોશનીથી શણગારેલ સેક્રેડ હાર્ટ ચર્ચમાં કરવામાં આવ્યા હતા. જામનગરના ખ્રિસ્તી સમુદાયના લોકોએ એકબીજાને ભેટીને નાતાલ પર્વની શુભકામના પાઠવી હતી. ચર્ચમાં પ્રાર્થના સાથે સમાજમાં ભાઈચારો, પ્રેમ અને માનવતાનો સંદેશ રજૂ કરવામાં આવ્યો હતો. જામનગરમાં 288 વ્યક્તિઓની બૌદ્ધ ધર્મની દીક્ષા અંગીકાર કરવાનો સમારોહ યોજાયો હતો. આ દીક્ષા ગ્રહણ સમારોહ નિમિત્તે બૌદ્ધ ભિક્ષુકોની વિશાળ શોભાયાત્રા યોજાઈ હતી. મૂળ જાપાનના વિઘ્નતાચાર્ય નાગાર્જુન સુરઈ સસાઈ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત ધ ગ્રેટ અશોકા બુદ્ધ વિહારના ભિક્ષુ પ્રજ્ઞા રત્નાજી પોરબંદરથી હાજર રહ્યા હતા. તેમણે ધમ્મ દીક્ષા આપી હતી. જામનગરના માર્કેટિંગ યાર્ડમાં રાજ્ય સરકાર દ્વારા ટેકાના ભાવે મગફળી ખરીદીની પ્રક્રિયામાં ભંગાણ પડ્યું છે. માર્કેટિંગ યાર્ડમાં બારદાન ખલાસ થઈ જતાં ખરીદી અટકી પડી છે, જેથી ખેડૂતોમાં રોષની લાગણી ફેલાઈ છે. જામનગરમાં 1954માં એમપી શાહ મેડિકલ કોલેજની સ્થાપના થયા પછી અત્યાર સુધી અભ્યાસ કરી દેશ વિદેશમાં તબીબી વ્યવસાય સાથે પ્રતિષ્ઠાભેર સ્થાયી થયેલા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું મહાસંમેલન મેગા રીયુનિયન ઇવેન્ટનું આયોજન 10, 11 અને 12 જાન્યુઆરી 2020 કરવામાં આવ્યું છે. આ ઇવેન્ટનું ઉદ્ઘાટન રાજ્યના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના હસ્તે કરવામાં આવશે. આ સાથે મેડિકલ કોલેજના પૂર્વ વિદ્યાર્થીઓ તરફથી નિર્મિત કેન્સર નિદાન સારવાર કેન્દ્રનું પણ ઉદ્ઘાટન કરવામાં આવશે. આ ઇવેન્ટમાં દેશ વિદેશના નામાંકિત તબીબો ઉપસ્થિત રહેશે. આયોજકો ડૉક્ટર વિનય પોપટ, ડૉક્ટર નંદિનીબેન દેસાઈ, ડૉક્ટર જે ઓઝા, ડૉક્ટર નિલેશ ગઢવી તથા ટીમના સભ્યોના જણાવ્યા પ્રમાણે 1,000થી વધારે પૂર્વ વિદ્યાર્થીઓ આ ઇવેન્ટમાં ભાગ લેવા આવશે. ઇવેન્ટ દરમિયાન આમંત્રિતો માટે શ્રેયા ઘોષાલની મ્યુઝિકલ નાઇટ તથા સાંસ્કૃતિક કાર્યક્રમ પણ યોજાશે. જામનગરની સુન્ની દારૂલ કઝા સંસ્થાની શાખા દ્વારા આવતીકાલે તારીખ 26 ડિસેમ્બરે સંવિધાન બચાવ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. NRC અને CAAના વિરોધમાં આ રેલી યોજવામાં આવી છે. બેડેશ્વરના સાબુ કારખાના પાસેથી આ રેલીનું પ્રસ્થાન થશે. કાઝીએ ગુજરાત સૈયદ સલીમ બાપુ રેલીની આગેવાની કરશે અને મૌન સ્વરૂપે રેલી કલેક્ટર કચેરીએ પહોંચી જિલ્લા કલેક્ટરને આવેદન સુપરત કરશે. તો આ હતા આજના મુખ્ય સમાચાર. ફરી મળીશું. જય હિન્દ, જય હાલા.